હરે કૃષ્ણ. તો ડે 1 માં જ આપણે જોયું હતું ને કે ભગવદ ગીતામાં આપણે શું શું શીખવાના છીએ. તો એમાં આપણે જોયું હતું કે કાળ વિશે પણ આપણે જાણવાના છીએ. તો અહીંયા આપણે કાળ વિશે આ સ્લાઇડમાં જાણીશું. તો બ્રહ્માજી કોઈ પણ આપણે ગણતરી કરીએ તો એક આપણી પાસે માપદંડ હોય છે ને. તો અહીંયા આપણે બ્રહ્માજીનો જે લાઈફ ટાઈમ છે એને ધ્યાનમાં રાખીને એના અકોર્ડિંગ આપણે જોઈએ છીએ કાળ. તો જે 4 યુગ છે આપણને બધાને ખબર છે કે 4 યુગ હોય છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. તો સતયુગનો જે સમયગાળો છે અહીંયા આપેલું છે જો. તો 1728 મિલિયન યર્સ હોય છે સતયુગનો જે સમયગાળો છે. પછી ત્રેતાયુગ આવે છે. તો ત્રેતાયુગનો સમયગાળો છે 1296 મિલિયન યર્સ. પછી આવે છે દ્વાપરયુગ. તો દ્વાપરયુગ છે 864,000 વર્ષનો. અને પછી આપણે હમણાં જે છે ચાલી રહ્યો છે એ છે કલયુગ. તો કલયુગનો સમય છે કે 4,32,000 યર્સ. તો આવી રીતે આ બધા 4 યુગ છે. તો ચારો યુગના આપણે જોયા કે કેટલા કેટલા વર્ષનો સમયગાળો હોય છે. તો આ 4 યુગ જ્યારે એક સાથ એકવાર આ ચક્ર એટલે કે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ આ 4 યુગનો જ્યારે એક ચક્ર પૂરો થાય છે ત્યારે એને કહેવામાં આવે છે દિવ્ય યુગ. તો એ આવે છે દિવ્ય યુગ. તો દિવ્ય યુગમાં કેટલા વર્ષ હોય છે? તો આવા 4 યુગ એટલે કે 432 મિલિયન યર્સ એક દિવ્ય યુગમાં હોય છે. તો પછી મન્વંતર કોને કહેવાય? તો 30,672 મિલિયન યર્સ જ્યારે હોય છે. એટલે કે આવા જે દિવ્ય યુગ જોયા એક દિવ્ય યુગમાં 4 યુગ હોય છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. તો આવા દિવ્ય યુગ કેટલા? 71 આવા દિવ્ય યુગ જ્યારે પસાર થાય છે ત્યારે એને કહેવામાં આવે છે એક મન્વંતર. પછી આ જે મન્વંતર છે તો જ્યારે 14 મન્વંતર હોય છે અને એવી જ 15 સંધ્યા તો એને કહેવામાં આવે છે એક દિવસ બ્રહ્માજીનો. અને એટલો જ સમયગાળો હોય છે બ્રહ્માજીના એક રાત્રિનો. એટલે કે તમે વિચાર કરો કે આ સમયગણના આપણે જોઈએ તો આપણને કેટલું આઈડિયા હોય છે કે આપણો જેટલો લાઈફ સ્પેન છે પછી એનાથી પણ વધારે આપણે જોવા જઈએ તો આપણા પૂર્વજો સુધીનો સમયગાળો અથવા વધુમાં વધુ જ્યારે આપણા દેશ ઉપર ફોરેનર્સના અટેક થયા હતા, મુગલો, અંગ્રેજો, તો એટલો જ સમયગાળાની આપણે કલ્પના કરી શકીએ. પણ અહીંયા જે સમયગાળો આપણી સમક્ષ જે શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે એ સમયે આપણે જ્યારે કાળની ગણના જોઈએ ત્યારે આપણને ખબર પડી કે કેટલા વર્ષો પહેલાની વાત અહીંયા થઈ રહી છે. તો બ્રહ્માજીનું આયુષ્ય કેટલું હોય છે? તો આવો મન્વંતર જે આપણે જોયું કે 71 દિવ્ય યુગ મળીને એક મન્વંતર બને છે. તો એવા 14 મન્વંતર અને એટલી જ 15 સંધ્યાઓ મળીને એક કલ્પ થાય છે જે બ્રહ્માજીનો એક દિવસ છે. અને એટલી જ લાંબી હોય છે બ્રહ્માજીની એક રાત્રિ. તો હવે બ્રહ્માજીનો આયુષ્ય કેટલો છે? બ્રહ્માજી એટલે કે આપણે જે ભૌતિક જગતમાં છીએ હમણાં 2 જગત છે ને, એક ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત. હવે સવારે જયારે 5મો અધ્યાય આપણો આવશે ત્યારે આપણે જોઈશું ગોલોક ચાર્ટ. તો આપણને ખબર પડશે કે આ સ્લાઇડની દ્વારા તમને સમજાવવામાં આવશે કે ભૌતિક જગત ક્યાં છે અને આધ્યાત્મિક જગત ક્યાંથી શરૂ થાય છે ને ક્યાં સ્થિત છે. તો ત્યારે આપણે જોઈશું ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોક જે છે 14 લોક છે ટોટલ. તો સર્વોચ્ચ લોક જે છે એ સતલોક છે, બ્રહ્માજીનો લોક. અને સૌથી વધારે આયુષ્ય ભૌતિક જગતમાં બ્રહ્માજીનો હોય છે. ભૌતિક જગતમાં જે કંઈ પણ છે ને એ બધું નાશ પણ છે. પછી બ્રહ્માજી કેમ ન હોય? પછી તો એ આવી રીતે બ્રહ્માજીનો આયુષ્ય કેટલો છે હવે એ જોઈશું આપણે. તો કલ્પ આપણે જોયું કે દિવસ અને રાત્રિ કેટલી હોય છે, બ્રહ્માજીનો એક દિવસ અને એક રાત્રિ. તો આવા કલ્પ કેટલા? તો 36,000 કલ્પ આવા. એટલે બ્રહ્માજીના આવા 36,000 દિવસો અને એટલી જ રાત્રિ. એટલો છે બ્રહ્માજીનો આયુષ્ય. તો આ કાળ ગણનાની દ્વારા આપણને ખબર પડે કે બ્રહ્માજીનો આયુષ્ય કેટલો છે. તો ખૂબ સારા જો કર્મ આપણા હોય, કાલે કર્મ જોયા હતા ને કે સારા કર્મ આપણે કરીએ તો ઉચ્ચતર લોકોમાં જન્મ મળે છે અને ખરાબ કર્મો કરીએ તો નરક લોકોમાં, પતિત લોકમાં આપણને જન્મ મળે છે. તો ખૂબ સારા જો આપણા કર્મ હોય તો આપણને પણ ઇન્દ્રની અથવા તો બ્રહ્માજીની પોસ્ટ આપણને પણ મળી શકે છે. તો બ્રહ્માજીનો આયુષ્ય હવે આપણી જે ઇમેજિનેશન છે કાળની એના કરતા આ ખૂબ જ મોટી ગણના છે. એટલે આપણને એમ થાય કે આપણના સમજમાં ના આવે તો આપણને એમ થાય કે અરે એ તો ખૂબ વર્ષો જીવે છે. પણ કેટલા પણ વર્ષો હોય, કારણ કે દેવતાઓના પણ ટાઈમિંગ અલગ અલગ છે. પ્રત્યેક લોકમાં સમય જે છે કાળ ગણના અલગ અલગ ચાલે છે.
તો અને જે આપણે કૃષ્ણની અને બ્રહ્માજીની સ્ટોરી પણ જોઈ હતી ને કે બ્રહ્માજી બધા ગોપ બાળોને લઈ જાય છે, તો ત્યાં એક ક્ષણ હોય છે અને પૃથ્વી લોક ઉપર 1 વર્ષ વીતી જાય છે. તો કેટલો પણ સમય આપણને એમ લાગતું હોય કે કેટલો 36,000 કલ્પ એટલું આયુષ્ય છે, ખૂબ જ આયુષ્ય છે, પણ બ્રહ્માજીનો પણ નાશ અવશ્ય થાય છે. ભૌતિક જગતમાં જે કંઈ પણ છે ને એ બધાનો નાશ અવશ્ય થાય છે. તો હવે અહીંયા આપણે જોઈ શકીએ કે બ્રહ્માજીના હમણાં જે આપણો સમયગાળો ચાલુ રહ્યો છે કલયુગનો, તો એના અકોર્ડિંગ અગર આપણે જોઈએ તો 50 વર્ષ એટલે કે અડધો આયુષ્ય જેટલો બ્રહ્માજીનો થઈ ચુક્યો છે. પછી 6 મન્વંતર સમાપ્ત થઈ ગયા છે અને 27 4 યુગ ચક્ર જે છે આપણે યુગના ચક્ર, એવું નથી કે એક જ વાર ત્રેતા યુગ આવ્યું, એક જ વાર દ્વાપર યુગ આવ્યું, આ ચક્ર સતત ચાલુ જ રહે છે. તો એવા 27 4 યુગના ચક્રો થઈ ચુક્યા છે હમણાં સુધીમાં. અને સત, ત્રેતા અને દ્વાપર આ બધું મળીને જો ગણના આપણે કરીએ તો કેટલા થાય છે? તો 3888 10 લાખ વર્ષ. અને કલયુગમાં આપણે હમણાં કલયુગમાં છીએ તો કલયુગના કેટલો સમય વીત્યો છે? કલયુગનો ટોટલ સમયગાળો છે 4,32,000. ઘણી વખત આપણે જનરલી કહેતા હોઈએ ને કે ઘોર કલયુગ આવી ગયું છે, ઘોર કલયુગ આવી ગયું છે, પણ હજી તો આપણે કલયુગના શરૂઆતમાં જ છીએ. હજી તો 5,117 વર્ષ જ કલયુગના વીત્યા છે. હજી તો ઘણો સમય બાકી છે કલયુગનો. અને બ્રહ્માજીનો જીવન છે કે અહીંયા તમારી સમક્ષ છે, જો 155.522 ટ્રિલિયન વર્ષ. અહીંયા ટ્રિલિયનમાં ગણતરી થઈ રહી છે, તો એવા ટ્રિલિયન વર્ષ બ્રહ્માજીનો જીવન છે. તો એને પાછળ આપણે જોઈશું કે મનુનું જીવન. મનુ કોણ છે? તો બધા માનવોના જે પિતા છે એ મનુ છે. તો મનુનો જીવન કેટલો હોય છે? તો 27 4 યુગ ચક્ર સમાપ્ત થઈ ગયા છે અને 116.64 10 લાખ વર્ષ. સત, ત્રેતા અને દ્વાપર જે હમણાં આપણે જોયું ને એવી રીતે તો કલયુગના 5,717 વર્ષ થઈ ચુક્યા છે. તો મનુનો જીવન છે 120.5331 10 લાખ વર્ષ. તો આમ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતાનું કથન ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને કહ્યું હતું. તો આજે આપણે જોઈશું કે આ જે ભગવદ ગીતા છે એ ક્યારથી આ પૃથ્વી ઉપર આવી છે, અથવા ભગવાને કોને કહી હતી, અર્જુનજીને કહે છે, એના પહેલા કોને કહી હતી, આ બધું આજના અધ્યાયમાં આવવાનું છે. તો ગીતા પૃથ્વી પર ક્યારે આવી છે? હરે કૃષ્ણ. તમે બધા કહો કે ગીતા ક્યારથી પૃથ્વી ઉપર આવી છે? તમને શું લાગે છે? ભગવાને અર્જુનજીને જ્ઞાન આપ્યું છે. આપણને જનરલી એટલું જ ખબર હોય છે કે ભગવદ ગીતાનું જ્ઞાન ત્યારે જ અપાયું છે. તો ક્યારે આવી છે આ પૃથ્વી ઉપર? કેટલા વર્ષ થયા છે? 5,000 વર્ષ. જી, તો આપણે બધાને જનરલી એમ જ લાગતું હોય ને કે 5,000 વર્ષ પહેલા આ મહાભારતની ઘટના થઈ છે, તો ત્યારથી જ આ ભગવદ ગીતા બોલાય છે, તો ત્યારથી જ આ પૃથ્વી ઉપર આવી હશે. પણ આજના અધ્યાયમાં આપણે જોઈશું કે ભગવાન જયારે કહે છે કે કોને પહેલા આપી હતી, તો વિવસ્વાન સૂર્યદેવ જે છે વિવસ્વાન, એમને ભગવાને પહેલા આ ભગવદ ગીતાનું નોલેજ આપ્યું હતું, જે હતું 12 કરોડ વર્ષ પહેલા. અને પછી વિવસ્વાને મનુને આપ્યું હતું આ જ્ઞાન. તો આવી રીતે પૃથ્વી ઉપર આજે ભગવદ ગીતાનું જ્ઞાન છે એ આવ્યું છે લગભગ 20 લાખ પૂર્વ. કારણ કે મનુએ પછી ઇક્ષ્વાકુને આપ્યું હતું આ જ્ઞાન. તો ઇક્ષ્વાકુ કોણ છે? તો રામ ભગવાનના એક પૂર્વજ છે. રામ ભગવાનનું જે વંશ છે એમાં એમના પૂર્વજ થઈ ચુક્યા છે. તો ત્રેતા યુગની આ વાત થઈ રહી છે. તો લગભગ 20 લાખ વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો છે ત્યારે ઇક્ષ્વાકુ થયા હતા. તો આવી રીતે ગીતા જે છે પૃથ્વી ઉપર આવતા, આમ તો સૂર્યદેવને કહી હતી એને તો આપણે જોયું ને કેટલા વર્ષ થઈ ગયા હતા? તો 12 કરોડ વર્ષ. પણ અહીંયા જયારે પૃથ્વી ઉપર આવી છે ઇક્ષ્વાકુને જયારે અપાઈ, તો એને થયું છે 20 લાખ વર્ષ. તો અહીંયા બ્રહ્માજીનો એક દિવસ એટલે જો તમારી સમક્ષ સમયગણના આપેલી છે. બ્રહ્માજીનો એક દિવસ એટલે કેટલો હોય છે, 1 કલાક એટલે કેટલો હોય છે, 1 મિનિટ એટલે કેટલા હોય છે, અને બ્રહ્માજીની 1 સેકન્ડ એટલે કેટલા વર્ષો થાય છે. આ પૃથ્વીથી કમ્પેર કરીને આ જે ગણના તમારી સમક્ષ આપેલી છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ અધ્યાય 4. હમણાં સુધીમાં 3 અધ્યાય આપણે શીખી ગયા છે. હવે આપણે જોઈશું અધ્યાય 4 દિવ્ય જ્ઞાન. તો ભગવાન અહીંયા દિવ્ય જ્ઞાન, કારણ કે કાલ જે છે કે કર્મયોગનો જયારે નોલેજ આપે છે ભગવાન, ત્યારે અર્જુનને ફરીથી કન્ફ્યુઝન થાય છે કે સંન્યાસ લેવું શ્રેષ્ઠ છે કે અમારું કર્મ કરવું જોઈએ. પછી ભગવાન કહે છે કે બુદ્ધિયુક્ત કર્મ કરવું વધારે શ્રેષ્ઠ છે. તો પછી અહીંયા હવે જ્ઞાન યોગની શરૂઆત થઈ રહી છે. તો ટ્રાન્સડેન્ટલ નોલેજ.
તો ચોથા અધ્યાયનો પહેલો શ્લોક. શ્રી ભગવાનુવાચ ઇમં વિવસ્વતે યોગં પ્રોક્તવા નહમાજયં વિવસ્વાન મનવે પ્રાહ મનોરિક્તા કવે બ્રવીત. પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો અને વિવસ્વાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો. હમણાં જેવી રીતે આપણે જોયું હતું કે ભગવાન કહી રહ્યા છે અર્જુનજીને કે આ જે જ્ઞાન છે, ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, એ અહીંયા આપણે ઇતિહાસ જોઈ શકીશું ભગવદ્ ગીતાનો કે ક્યારથી આવ્યું છે. તો ઘણા લોકોને એમ થાય ને કે વિષ્ણુથી કૃષ્ણ આવ્યા છે, આવું આપણે બધાને જનરલી હોય છે ને, કારણ કે આપણને 10 અવતારના જ વિષયમાં ખબર હોય છે કે 10 અવતાર જે છે ભગવાન વિષ્ણુના, તો એમાંથી આપણને એમ થાય કે વિષ્ણુથી કૃષ્ણ આવ્યા છે. પણ તમે 11મા અધ્યાય જયારે બની રહેશો ત્યારે આપણને ખબર પડશે, કૃષ્ણ પોતે કહે છે કે ત્યારે આપણને ખબર પડે કે કૃષ્ણથી વિષ્ણુ આવ્યું છે. સર્વ કારણના કારણ, જેવી રીતે બ્રહ્માજી પણ કહે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણમ. તો કૃષ્ણ સર્વ કારણોના કારણ છે, તો કૃષ્ણથી જ બધા આવે છે. તો એવી રીતે કૃષ્ણ ભગવાને આ જે જ્ઞાન છે ભગવદ્ ગીતાનું પહેલા સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું, પછી વિવસ્વાને આ જ્ઞાન છે મનુ માનવોના જે પિતા છે મનુને આપ્યો અને મનુએ ઇક્ષ્વાકુને. હમણાં જ આપણે જોયું કે રામ ભગવાનના જે પૂર્વજ છે ઇક્ષ્વાકુ, એમને આ જ્ઞાન આપવામાં આવ્યું હતું ભગવદ્ ગીતાનું. એવં પરંપરા પ્રાપ્ત મિમં રાજર્ષયો વિદુઃ સકાલે નેહ મહતા યોગે નષ્ટ પરંતપ. એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. હવે ભગવાન અહીંયા વાત કરી રહ્યા છે કે ભગવદ્ ગીતાનું જે નોલેજ છે, ભગવાન પરંપરા વિશે જણાવી રહ્યા છે કે આ શ્લોક ઉપરથી આપણને ખબર પડી કે શું કામ અહીંયા ઇસ્કોનમાં પણ આપણે વારંવાર શું કામ ગુરુ શિષ્ય પરંપરા વિશે કહીએ છીએ. કારણ શાસ્ત્રોમાં તો ઘણું વર્ણન છે ગુરુ શિષ્ય પરંપરાનો, પણ આ જ્ઞાન ભગવદ્ ગીતાથી આપણને મળે છે. ભગવાન પોતે કહી રહ્યા છે કે પોતે આ જ્ઞાન જયારે સૂર્યદેવ વિવસ્વાને આપ્યું, પછી એને મનુએ આપ્યું અને મનુએ ઇક્ષ્વાકુને, તો આવી રીતે પરંપરાથી આ જ્ઞાન આવેલું છે. એવમ પરંપરા પ્રાપ્ત, આ જ્ઞાન પરંપરાથી આવેલું હતું. પણ કારણોસર શું થયું કે આ જ્ઞાન જે છે એ જે પરંપરા હતી ને ગુરુ શિષ્ય પરંપરાની, તો એ વિલુપ્ત થઈ ગઈ, એ તૂટી ગઈ. તો એના કારણે હવે ફરીથી ભગવાન ખૂબ કૃપાળુ છે, તો આ ફરીથી અર્જુનના દ્વારા આપણા બધા જે આપણા જેવા લોકો છે એ બધા સુધી આ જ્ઞાન પહોંચે, એટલે અર્જુનજીના માધ્યમથી ફરીથી આ જયારે પરંપરા તૂટી ગઈ હતી તો ફરીથી ભગવાને આ ગીતાનું જ્ઞાન કીધેલું છે. આપણે સ્ટાર્ટિંગમાં જોયું હતું ને કે આપણે જો ફળ પથ્થરમાં એને તોડવા જઈએ પોતાની મેળે તો કેવા ફળ આપણને મળે કે અડધા તૂટેલા, માટીમાં ભળેલા. પણ જો કોઈ આપણા માટે ઝાડ ઉપર જઈને ફળ તોડી લાવે તો કેવું આપને રસાળ ફળો મળે બધા. તો એવી જ રીતે હોય છે કે ગુરુ શિષ્ય પરંપરામાં જો આપણે આ નોલેજ લઈએ છીએ તો આચાર્યો જે છે, ગુરુઓ જે છે આપણા, એ લોકોએ બધા શાસ્ત્રોનું અધ્યયન કરેલું હોય છે. કારણ ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે તો એમને ખૂબ સારી રીતે અધ્યયન કરેલું છે, ગુરુ પાસેથી શીખેલા છે. આ જે ગુરુ શિષ્ય પરંપરા છે ને એ છેક કૃષ્ણથી જોડેલું હોવું જોઈએ, એની જે ચેઇન છે એ કૃષ્ણથી શરૂ થયેલી હોવી જોઈએ. તો આવી રીતે આચાર્યોએ જયારે ગુરુ પરંપરામાં આ નોલેજ લીધેલું હોય ત્યારે એ આપણને સાર આપવું જોઈએ. કારણ આપણે કલયુગના માનવો છીએ. હવે આપણે ક્યારે વેદ વાંચવા જઈશું અથવા તો વેદોનું નોલેજ લઈએ, આપણે ઘણા વર્ષો એમાં આપણા જતા રહે છે અને પછી એ વાંચીને પણ એમાંથી એનો મેઇન ઉદ્દેશ્ય શું છે એ જો આપણને એમાં ખબર પડે તો એ બધું આપણું વેસ્ટ ઓફ ટાઈમ થાય છે. પણ આચાર્ય દ્વારા જો આપણે નોલેજ પ્રાપ્ત કરીએ તો પછી આપણને એનું મેઇન સાર જ મળી રહે, જેનાથી આપણા જીવનનો ઉદ્દેશ્ય આપણે સાર્થક કરી શકીએ. હવે કૃષ્ણથી જે 4 પરંપરા, આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ કૃષ્ણ ભગવાને 4 લોકોને આપ્યું હતું પોતે. તો એમાંથી પહેલા છે કે બ્રહ્માજીને આપ્યું હતું, પછી લક્ષ્મીજીને આપ્યું હતું, શિવજીને આપ્યું હતું અને 4 કુમાર જેને સનક, સનાતન, આવા 4 કુમારો છે ને, સનંદન, તો આવા 4 કુમારો છે, એ 4 કુમારોને આ જ્ઞાન આપ્યું હતું. તો આપણને એ જોવું જોઈએ કે પદ્મ પુરાણમાં આ વર્ણન કરેલું છે કે આ જે 4 સંપ્રદાય છે તો એ ઓથેન્ટિક સંપ્રદાય છે. આ 4 સંપ્રદાયના થ્રુ જો આપણને નોલેજ મળે છે, જો આપણને જ્ઞાન મળે છે તો એ સાચું જ્ઞાન છે. હરે કૃષ્ણ. કોઈનું માઇક ચાલુ હોય તો પ્લીઝ મ્યુટ કરજો.
તો જો આ 4 પરંપરાના થ્રુ આપણને જ્ઞાન મળે છે તો એ સાચું જ્ઞાન છે. તો એના સિવાય અગર ક્યાંથી પણ જ્ઞાન મળે છે તો એ આપણે બિલકુલ પણ લેવાનું નથી, આપણે ના પાડી દેવાની. આપણે કોઈ પણ જ્ઞાન આપે છે અથવા કોઈની પાસે આપણે જઈ રહ્યા છે તો આપણે જરૂરથી ચેક કરવું જોઈએ કે કયા પરંપરાથી આવે છે. જો બ્રહ્માજીને પહેલા આ જ્ઞાન આપ્યું હતું ભગવાને, પછી બ્રહ્માજીના પાછળ જે આચાર્ય આવ્યા એ હતા માધવાચાર્ય. તો પછી માધવાચાર્ય આપણો જે ઇસ્કોન સંપ્રદાય જે ચાલે છે ને એ બ્રહ્માજીના અંડરમાં માધવાચાર્ય આવ્યા અને પછી એની પાછળ જે આપણા આચાર્યો આવ્યા આ સંપ્રદાયમાં આવે છે. એટલે ઇસ્કોન નું નામ તો આમ છે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય, આ નામ છે. પરંતુ આ બધાને ઇઝીલી ન સમજવામાં આવે એટલે ઇસ્કોન ઇઝીલી સમજમાં આવે એટલા માટે આ નામ રાખેલું છે. પણ આમ તો આનું જે નામ છે એ છે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. તો આપણી જે ગુરુ શિષ્યની પરંપરા છે, જે આપણે પ્રભુપાદજી છે એમના ગુરુ આ જે પરંપરા આ જે ચેન છે એ છે કૃષ્ણને કનેક્ટ થાય છે. તો આવું આપણો આ સંપ્રદાય છે. પછી બીજો જે સંપ્રદાય છે એ છે શ્રી લક્ષ્મીજી. લક્ષ્મીજીએ લક્ષ્મીજીની પાછળ આ જ્ઞાન આપ્યું રામાનંદાચાર્યને. હરે કૃષ્ણ. તો રામાનુજાચાર્ય જે આચાર્ય થઈ ગયા છે, રામાનુજાચાર્ય એટલે કે રામ અનુજ લક્ષ્મણ હોય છે તો એના ઇન્કાર્નેશન હતા. તો એમની પાછળ હરે કૃષ્ણ, કોઈનો માઇક ચાલુ છે તો રામના અનુજ એટલે કે લક્ષ્મણજીના આ ઇન્કાર્નેશન છે. તો એમના નીચે પછી આ જે સંપ્રદાય ચાલે છે તો શ્રી સંપ્રદાય તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી ત્રીજો કૃષ્ણ ભગવાને આપ્યું હતું આ જ્ઞાન શિવજીને. શિવજીના પાછળ એ આવ્યા વિષ્ણુ સ્વામી તરીકે જે આચાર્ય આવ્યા છે અને એમની પાછળ જે આચાર્યો આવ્યા પછી એમાં આવ્યા વલ્લભાચાર્ય. અને પછી વલ્લભાચાર્યથી આ જે સંપ્રદાય ચાલુ છે એની પુષ્ટિમાર્ગ સંપ્રદાય અથવા તો આપણે કહીએ કે રુદ્ર સંપ્રદાય તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ચોથું જે છે 4 કુમારો. જ્યારે ભગવાને 4 કુમારોને આ જ્ઞાન આપ્યું હતું તો એની પાછળ એમાં જે આચાર્ય આવ્યા એ છે નિમ્બાર્કાચાર્ય. અને એમની પાછળ જે ગુરુ શિષ્ય પરંપરામાં ચાલતું આવ્યું છે આ જ્ઞાન. એટલે આ જે સંપ્રદાય છે ચોથું એને કુમાર સંપ્રદાય કહેવામાં આવે છે અથવા તો નિમ્બાર્ક સંપ્રદાય તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ જે 4 સંપ્રદાય છે આ ઓથેન્ટિક સંપ્રદાય છે. શાસ્ત્રોમાં જેનું વર્ણન કરેલું છે અને જેની ચેન છે એ છે કૃષ્ણજીથી કનેક્ટ થાય છે. તો આપણે જરૂરથી ચેક કરવું જોઈએ. કોઈની પાસે આપણે જ્ઞાન લઈએ છીએ તો પૂછવું જોઈએ કે તમારો ગુરુ કોણ છે, એમના ગુરુ કોણ છે. અને જો એમના ગુરુ છે કૃષ્ણ સુધી છે તો એ સહી સંપ્રદાય છે, તો એમનાથી તમે જ્ઞાન લઈ શકો છો. પણ જો એમના ગુરુ કોઈ ન હોય એ કે ના અમે જ પોતે વાંચી છે, અમે સમજી છે, તો પછી અથવા તો શ્રી કૃષ્ણ સાથે કનેક્ટ ન થાય તો ત્યાંથી આપણે બિલકુલ પણ નોલેજ લેવું ન જોઈએ. હવે આપણું જે આપણે વાત કરી હતી ને કે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય છે, તો એમાં આપણે જોઈ શકીએ કે આપણા જે શ્રીલા પ્રભુપાદજી છે એ 32મા નંબર ઉપર આવે છે. તો આપણા શ્રીલા પ્રભુપાદજી સ્વામી જે છે ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ એમના ગુરુ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ. પછી એમના ગુરુ છે કે ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ. એમના ગુરુ છે ભક્તિ વિનોદ ઠાકુર. એમના ગુરુ છે જગન્નાથદાસ બાબાજી મહારાજ. અને આ જે છે પછી આપણે જે જોયા હતા કે નરોત્તમદાસ ઠાકુર, કૃષ્ણદાસ, રઘુનાથ, રૂપ સ્વામી, આ બધા. અને છેક એ જે સ્ટાર્ટ થાય છે નારદજી, બ્રહ્માજી અને કૃષ્ણ, તો કૃષ્ણ સુધી આપણું આ જે ચેન છે. આપણને કોઈ પણ પૂછે તો આ સંપ્રદાયનું આપણને બધું ખબર છે કે એમના ગુરુ કોણ છે, એમના ગુરુ કોણ છે, અને શ્રી કૃષ્ણથી આ ડાયરેક્ટ કનેક્ટ થાય છે. તે આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન. હરે કૃષ્ણ. તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. તો અહીંયા ભગવાનજી અર્જુનને બતાવે છે કે સ એવાય મયા તે યોગ પ્રોક્ત પુરાતન ભક્તો અસી મે સખા ચેતી રહસ્યમ યે તુ તત ઉત્તમમ. કે અર્જુનજીને શું કામ આ જ્ઞાન આપી રહ્યા છે હવે ભગવાન? તો એના કારણ ભગવાન અહીંયા બતાવી રહ્યા છે. કારણ કે ભક્તો અસીમે સખા ચેતી. અર્જુનને કહી રહ્યા છે કે તું મારો ભક્ત છે અને સખા છે.
એટલે આ જ્ઞાન હું તને આપી રહ્યો છું. તો આ જ્ઞાન લેવા માટે ક્વોલિફિકેશન ની જરૂર હોય ને, તો કયું ક્વોલિફિકેશન જોઈએ? તો શ્રી કૃષ્ણ નામ આપણે ભક્ત હોવા જોઈએ અને સખા હોવા જોઈએ. તો આગળ પણ ભગવાન ભક્તિ યોગમાં ખૂબ ડિટેલમાં બતાવે છે કે ભક્તિ કેવી રીતે કરવી જોઈએ. તો એ ક્વોલિફિકેશન છે કે મિનિમમ ક્વોલિફિકેશન આપણી પાસે હોવું જોઈએ. આપણે જો શ્રી કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન ન માનીએ તો આપણે ક્યારે પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ન સમજી શકીએ. અને ભગવાન 10મા અધ્યાયના 10મા શ્લોકમાં કહે છે કે દદામી બુદ્ધિ યોગમ. તો આપણે જો પોતાની મેળે આપણે આમ વિચાર કરીએ કે હા હું પોતે જ વાંચી લઈશ ભગવદ્ ગીતા અને મને બધું સમજમાં આવી જશે, હું તો ખૂબ હોશિયાર છું, એકવાર વાંચી મને સમજમાં આવી જાય, તો આપણને આ જ્ઞાન ક્યારે પણ સમજવામાં આવતું નથી. કારણ કે પરંપરાની જે વાત કરી છે ભગવાને, તો જો આપણે ગુરુ શિષ્ય પરંપરાથી આ જ્ઞાન લઈએ અને કૃષ્ણજીની કૃપા થાય તો કૃષ્ણ આપણને બુદ્ધિ આપે તો જ આપણને આ જ્ઞાન સમજમાં આવે છે. કારણ કે બુદ્ધિ આપનારા કૃષ્ણ પોતે જ છે. આપણે પોતાની મેળે ભગવદ્ ગીતાને ક્યારે પણ સમજી ન શકીએ. અર્જુને કહ્યું આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે. તો પછી હું કેવી રીતે સમજું કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો? હવે અર્જુનજી આપણા બધા માટે આ પ્રશ્ન પૂછી રહ્યા છે. કારણ કે આપણને હજી સુધી એમ જ હતું ને કે વિષ્ણુથી કૃષ્ણ આવ્યા છે, તો અર્જુનજીને પણ એવી રીતે આ લાગે છે. એકચ્યુઅલી અર્જુનજીને તો ખબર જ છે, પણ આપણે જોયું હતું જેમ સ્ટાર્ટિંગમાં કે ભગવાન એમને યોગ માયામાં મૂકે છે અને એ પ્રશ્ન કરી રહ્યા છે, બધા આપણી માટે કરી રહ્યા છે. તો પૂછે છે અર્જુનજી કે તમે કહી રહ્યા છો કે સૂર્યદેવ વિવસ્વાનને, હવે તમારો તો જન્મ હમણાં જ તો થયો છે, આપણે બંને કોણ છે? મામા ફોઈના આપણે તો ભાઈઓ થાય ને, આપણે તો મામા ફોઈના દીકરા છે, તો આપણે તો સમકાલીન જ છીએ. તમે કહી રહ્યા છો સૂર્યદેવ વિવસ્વાનને, તો એટલા વર્ષો પહેલા ત્યારે તમે, હું કેવી રીતે માનું કે ત્યારે તમે કેવી રીતે આવ્યા ને આ જ્ઞાન કેવી રીતે સૂર્યદેવને આપ્યું છે તમે? હા, તો મને કઈ સમજણ ન પડી. તો અહીંયા અર્જુનજી કહી રહ્યા છે કે તમે અને હું તો સમકાલીન છીએ. તો કૃષ્ણ શાશ્વત છે, અજાત છે. તો બ્રહ્માજી પણ બ્રહ્મ સંહિતામાં ખૂબ સુંદર સ્તુતિ કરી છે. ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામી. તો બ્રહ્માજી પોતે પણ કહી રહ્યા છે કે ગોવિંદમ આદિપુરુષમ, ગોવિંદ જે છે, કૃષ્ણ જે છે, એ આદિપુરુષ છે, બધા એમનાથી જ આવ્યા છે. તો બ્રહ્માજી પણ સ્તુતિ કરે છે. કૃષ્ણ શાશ્વત છે અને અજાત છે. હવે અહીંયા આપણે જોઈશું આગળ કે કેવી રીતે. અજોપી સન્નવ્યયાત્મા ભૂતાનામીશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામ્યા માયયા. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે આત્મમાયા, જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. ભગવાન કહી રહ્યા છે કે અજન્મા છે, તો એમનો જે દેહ છે એ ક્યારે પણ નાશ પામતો નથી. તથા હું સર્વ જીવોનો સ્વામી છું, છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું. તો ભગવાન કહે છે કે ભગવાન કેવી રીતે આવે છે? તો ભગવાન આત્મમાયા છે. તો એમને જ્યારે પણ પ્રકટ થવું હોય છે ત્યારે એ પોતાની મેળે પ્રકટ થઈ શકે છે. એમને એવું નથી કે માતા અને પિતાની થ્રુ જે જન્મ લેશે. તો અહીંયા જે પિક્ચર છે એમાં તમે જોઈ શકો છો કે દેવકી અને વાસુદેવજીને જ્યારે જેલમાં હતા ત્યારે ચતુર્ભુજ નારાયણ સ્વરૂપના રૂપમાં દર્શન આપે છે. તો પછી એ ના પાડી દે છે, કે છે કે અમારી ત્યાં તમે અમને બાળક સ્વરૂપમાં જ તમે દર્શન આપો. તો ભગવાન જે છે એ પોતાની માયાથી ક્યારે પણ પ્રકટ થઈ શકે છે, એ અજન્મા છે. બ્રહ્મ સંહિતા 5.32 માં આપણી પાસે ભગવાનના ઘણા અવતારોની માહિતી છે, તે ત્યાં જણાવવામાં આવે છે. તો જે બ્રહ્મ સંહિતાના અહીંયા શ્લોકો આપેલા છે કે બ્રહ્માજી સ્તુતિ કરી રહ્યા છે, તો કહી રહ્યા છે કે હું ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ ગોવિંદ એટલે કૃષ્ણની પૂજા કરું છું, જે મૂળ વ્યક્તિ છે, સંપૂર્ણ અચૂક શરૂઆત વગર અમર્યાદિત સ્વરૂપોમાં વિસ્તૃત હોવા છતાં તે હજી પણ તે જ મૂળ સૌથી જૂનો છે અને હંમેશા તાજા યુવા તરીકે દેખાય છે. ભગવાનના આવા શાશ્વત આનંદમય સર્વ સ્વરૂપો સામાન્ય રીતે શ્રેષ્ઠ વૈદિક વિદ્વાનો પણ સમજી શકતા નથી, પરંતુ તે હંમેશા શુદ્ધ નિરાધાર ભક્તો માટે પ્રકટ થાય છે. તો બ્રહ્માજી અહીંયા જે શ્લોક આપેલું છે એનો અનુવાદ મેં વાંચ્યું તમારી સમક્ષ. તો બ્રહ્માજી કહી રહ્યા છે કે ગોવિંદ જે છે એ જ મૂળ છે બધાના. તો કૃષ્ણને સમજવું આમ સરળ નથી. કૃષ્ણને આપણે સમજી ન શકીએ જ્યાં સુધી શરણાગતિ આપણે જોઈ હતી ને 2.7 માં,
કે શરણાગતિ ન સ્વીકારીએ કૃષ્ણ માટે ભક્ત ન બનીએ ત્યાં સુધી આપણે કૃષ્ણને સમજી ન શકીએ. અને કૃષ્ણ ક્યારે પ્રકટ થાય છે આપણી સમક્ષ? ભક્તો માટે એ જે નિરાધાર ભક્તો છે એમની સમક્ષ એ પ્રકટ થાય છે. પછી બ્રહ્મસંહિતાના 5.39 શ્લોકમાં બ્રહ્માજી જણાવે છે, હું ભગવાન ગોવિંદના સર્વોચ્ચ વ્યક્તિત્વની પૂજા કરું છું, જે હંમેશા રામ, નૃસિંહ અને ઘણા અવતારો જેવા વિવિધ અવતારોમાં સ્થિત હોય છે, પરંતુ કૃષ્ણ તરીકે ઓળખાતા ભગવાનના મૂળ વ્યક્તિ છે અને જે વ્યક્તિગત રૂપે અવતાર લે છે. તો આપણને જે 10 અવતારોની વાત થઈ હમણાં, આપણને એમ થાય ને કે વિષ્ણુના બધા 10 અવતાર છે, તો વિષ્ણુથી જ આવે છે નૃસિંહ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર. પણ અહીંયા જો આપણે જોઈ શકીએ કે બ્રહ્માજી પોતે કહી રહ્યા છે કે મૂળ જે છે, મૂળ રૂપ જે છે ભગવાનનું એ કૃષ્ણ રૂપ છે અને એ વ્યક્તિ રૂપે છે, એટલે કે નિરાકાર. ઘણા લોકો નિરાકારમાં માને છે ને કે ભગવાન કેવા છે, તો નિરાકાર છે, કોઈ આકાર નથી એમનો. આપણા બધાનો આકાર છે ને ભગવાનનો કોઈ આકાર નથી. તો અહીંયા બ્રહ્માજી પોતે પણ કહી રહ્યા છે અને આગળ ભગવદ ગીતામાં આપણે જોઈશું કે ભગવાન પોતે પણ કહે છે કે પોતે સાકાર છે, વ્યક્તિના રૂપમાં ભગવાનને આપણે એમને ભજવું જોઈએ. તો અહીંયા બ્રહ્માજી કહી રહ્યા છે કે કૃષ્ણ છે એ મૂળ વ્યક્તિ છે અને જે અવતારો, ઘણા બધા અવતારો, જે નૃસિંહ અવતાર છે અથવા રામ અવતાર છે, એ બધા કૃષ્ણથી જ આવે છે. તો પછી આપણને પ્રશ્ન થઈ શકે કે કૃષ્ણ ક્યારે આવે છે? તો આ શ્લોક જે છે એ ખૂબ જ ફેમસ છે, મહાભારત સિરિયલ બધાએ જોઈ હશે, તો એમાં આપણે બધાએ આ શ્લોક સાંભળ્યું છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. તો હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ થાય છે, તે વખતે હું સ્વયં અવતરું છું. તો ભગવાન અહીંયા જણાવી રહ્યા છે કે જ્યારે ધર્મનું પતન થાય છે ત્યારે હું અવતરું છું. તો આપણને પ્રશ્ન થાય ને કે શું કામ આવે છે? અહીંયા જો આ પિક્ચરમાં તમે જોઈ શકો છો કઈ કઈ ઘટનાઓ છે તમારી સમક્ષ. હરે કૃષ્ણ. પહેલી ઘટના કઈ છે? અથવા તો બીજી ઘટના કઈ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બીજી ઘટના તો ઋષિ અવતાર વાળી છે, પ્રહલાદની ને હિરણ્યકશ્યપની સ્ટોરી. યસ પ્રફુલ્લા માતાજી. તારા માતાજી કોણ બોલે છે? યા અને પહેલી ઘટના? પહેલી ઘટના દેવકી ને વાસુદેવજીના લગ્નની છે, જે કંસ રાજા એને વડાવવા જતા હોય છે ત્યારની છે કથા. ત્યારે આકાશવાણી થાય છે ને એના કારણે પાછા લઈ આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો જવાબ આપવા બદલ. તો પહેલી જે ઘટના છે, જેમ પ્રભુજી કીધું છે કે દેવકી અને વસુદેવ આકાશવાણી જયારે થઈ હતી, તો કંસ પછી કેટલી વાલી બેન હોય છે દેવકીજી એમની, કે પોતે રથ ચલાવીને એમને વળાવવા માટે જાય છે. જયારે આકાશવાણીમાં સાંભળે છે ત્યારે ખૂબ ગુસ્સે થઈ જાય છે અને દેવકીને મારવા માટે તૈયાર થઈ જાય છે. પછી વસુદેવજી એમને રોકે છે. તો કંસ અહીંયા છે કે કંસ કેટલા ક્રૂર થઈ જાય છે. પછી પોતાની એટલી વાલી બહેન અને પછી એમના જે પતિ છે એ બંનેને કેવી રીતે કારાવાસમાં મૂકે છે, કેટલો ત્રાસ આપે છે. તો એમનો ઉદ્ધાર કરવા માટે હવે આગળના શ્લોકમાં આપણે જોઈશું કે ભગવાન શું કામ જન્મ લે છે, ક્યારે જન્મ લે છે, તો પોતાના ભક્તનો ઉદ્ધાર કરવા માટે. અને બીજી ઘટના જેમ માતાજી કીધું નૃસિંહ અવતારની, તો ભક્ત પ્રહલાદને રક્ષણ આપવા માટે અને હિરણ્યકશિપુનો સંહાર કરવા માટે આવ્યા છે ને ભગવાન નૃસિંહ અવતારમાં. તો કૃષ્ણ ક્યારે આવે છે? પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. તો આ શ્લોકમાં ભગવાન કહી રહ્યા છે કે ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃ સ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રકટ થાઉં છું. તો 3 કારણ ભગવાન અહીંયા આપી રહ્યા છે. એક તો ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, પછી દુષ્ટ જે છે, દુષ્ટ વ્યક્તિ બધાને ત્રાસ આપે છે, ભક્તોને ખૂબ હેરાન કરે છે, એવા લોકોનો વિનાશ કરવા માટે, અને ત્રીજો ધર્મ ની પુનઃ સંસ્થાપના, એટલે કે જે દુષ્ટો દ્વારા ધર્મ હણાઈ ગયું હતું, અધર્મનું વર્ચસ્વ વધી જાય છે ત્યારે ભગવાન પુનઃ ધર્મના સિદ્ધાંતોની સ્થાપના કરવા માટે સ્વયં અવતાર લે છે. તો આ 3 કારણ ભગવાન બતાવી રહ્યા છે. પણ હવે તમે મને જણાવો કે આ 3 કારણોમાં મુખ્ય કારણ કયું છે ભગવાનના પ્રકટ થવાનું? હરે કૃષ્ણ.
ધર્મના સિદ્ધાંતની પુનઃસ્થાપના માટે. ઓકે, યસ, ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના. યસ, તમે બધા પોતપોતાના મત બતાવી શકો છો. હરે કૃષ્ણ. યસ, કૃપા માતાજી, તમને શું લાગે છે? રવિ પ્રભુજી, રોહિણી માતાજી. ઓકે, તો 3 કારણ છે ભગવાન અહીંયા બતાવી રહ્યા છે. તો જે માતાજીએ કીધું કે ધર્મની જે સિદ્ધાંત છે એની સ્થાપના કરવા માટે મુખ્યત્વે આવે છે. પણ એકચ્યુઅલી જે પ્રીવિયસ સ્લાઇડમાં આપણે જોયું ને, તો ભગવાન જે છે ને એ સૌથી ઇમ્પોર્ટન્ટ આવે છે પોતાના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. કારણ કે દુષ્ટનો વિનાશ તો પોતાની મેળે જ બાય પ્રોડક્ટની જેમ જ થઈ જાય છે. જ્યારે ભક્તોનો ઉદ્ધાર કરે છે ભગવાન, ત્યારે દુષ્ટોનો તો વિનાશ પોતાની મેળે જ થઈ જાય છે. યસ, મહેન્દ્ર પ્રભુજી લખે છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનું. તો ભગવાન જે છે કે જે પોતાના ભક્તો છે એમના ઉપર ભગવાન ખૂબ જ કૃપાળુ હોય છે, ખૂબ જ દયાળુ હોય છે. તો મુખ્યત્વે તો એટલા માટે જ આવે છે, એમને આનંદ આપવા માટે આવે છે. દેવકીજી માટે ભગવાન કૃષ્ણ અહીંયા આવે છે. કંસ માટે કૃષ્ણને આવવું ન પડે. કારણ કે અહીંયા પિક્ચરમાં પણ તમે જોઈ શકો છો કે કોઈ શસ્ત્રની જરૂર નથી. નાના હતા ત્યારથી જ કેટલા બધા પૂતનાને મોકલે છે, કેટલા અસુરોને મોકલે છે કંસ. તો બધાને મારી નાખે છે ને ભગવાન. કોઈ શસ્ત્રની જરૂર પડે છે? હા, ત્યાં મુક્કો મારીને જ બધાને પરાસ્ત કરી દે છે. હવે કંસને આપણે જોયું હતું કાલે કે કેટલો બળવાન હતો. ઇન્દ્ર પોતે ધ્રુજતા હતા. ઇન્દ્રનો વજ્ર કામ ન કરે એટલા આ યોદ્ધા, એટલા કંસ જે છે એવા યોદ્ધા હતા. તો એમને પણ એક મુષ્ટિ પ્રહારથી ભગવાન જે છે એ હરાવી મૂકે છે. તો આવો ભગવાનનો જ, અને ભગવાન આપણે આ કાલે જયારે જોઈશું ગોલોક ચાટ, તો આપણને ખબર પડશે કે કૃષ્ણના એક અંશ છે, એક પુરુષ અવતાર છે, જેના બધા રંધ્રોમાંથી એક એક બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે. તો પછી ભગવાન અને પછી એના પાછળ પરમાત્મા સ્વરૂપે બધા જીવોના હૃદયમાં નિવાસ કરે છે ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે. તો એ બધાના હૃદયમાં બેઠા છે. બધા જીવ માત્ર જેટલા પણ છે આ ભૌતિક જગતમાં, બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે વિરાજે છે. તો ભગવાનને અહીંયા આવીને એની સાથે યુદ્ધ કરીને એને હરાવવાની જરૂર ન પડે. ભગવાન તો એના હૃદયમાં, રાવણના પણ હૃદયમાં ભગવાન વિરાજે છે ને, બધા લોકોના હૃદયમાં છે એવી રીતે. તો કંસના પણ હૃદયમાં છે. તો ભગવાન તો ત્યાં બેઠા બેઠા જ એને હાર્ટ એટેક અપાવી શકે છે. પણ ભગવાન આવે છે મુખ્યત્વે પોતાના ભક્તોના ઉદ્ધાર કરવા માટે. તો પછી આપણા જે ભક્તો છે એ એમની સાથે એ લીલાઓમાં સહભાગી થઈ શકે, અને આપણા જેવા જે લોકો છે એ કાળાંતરે પણ એમની લીલાઓ સાંભળીને એનો આનંદ આપણે લઈ શકીએ, અને ભગવાન પ્રત્યે આપણી હજી પણ શ્રદ્ધા વધી. તો આવી રીતે ભગવાનના પ્રકટ થવાનું મુખ્ય કારણ છે એ આવે છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. તો અહીંયા પણ જો દેવકીજી અને વસુદેવજીનો ઉદ્ધાર કરવા માટે ભગવાન આવે છે. તો કૃષ્ણને જાણવાથી ફાયદો શું થાય છે? આવો પ્રશ્ન થઈ શકે. તો કૃષ્ણને જો જાણી ગયા આપણે કે કૃષ્ણ જ મૂળ છે, બ્રહ્માજીએ જેમ કીધું છે કૃષ્ણ જ કાળોના કારણ છે, તો પછી એનાથી ફાયદો તો શું થશે આપણું? તો જન્મ કર્મ ચ મે દિવ્યમ મેવમ યો વેતિ તત્વત ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુનો. હે અર્જુન, જે મનુષ્ય અમારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. તો ભગવાન કહી રહ્યા છે કે જે જાણે છે કે મારું જન્મ અને કર્મ દિવ્ય છે, હું પોતાની માયાથી પ્રકટ થાઉં છું, મને જન્મ લેવાની જરૂર નથી કે કોઈ માતા પિતાને જે, અને પોતે જ ડિસાઈડ કરી શકે છે કે કોને ત્યાં એમને જન્મ લેવું છે. તો ભગવાન જે છે એના પહેલા પણ કીધું છે ને કે આત્મમાયા, પોતે જે આત્મ સંભવામી આત્મમાયા. તો આવી રીતે પોતે જે જન્મ લે છે ભગવાન, તો ભગવાન કહી રહ્યા છે કે એ જો કોઈ જાણી લે કે મારો જન્મ અને કર્મ દિવ્ય છે, તો એને ફાયદો શું થાય છે? તો પુનર્જન્મ નથી થતું એનું. આ મનુષ્ય, એવો જે મનુષ્ય છે એ તરત જ અહીંયા આ જન્મ મૃત્યુના ચક્ર, જ્યારે આ ભૌતિક જગતમાં શરીર ત્યજે છે તો ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં એને ફસાવવું નથી પડતું. તો પછી શું ગતિ થાય છે એની? તો એને ધામમાં એન્ટ્રી મળે છે, સનાતન ધામ. ભગવાનનું સનાતન ધામ કયું છે? ગોલોક વૃંદાવન. તો જ્યાં નિત્ય શ્રી કૃષ્ણ શ્યામ સુંદર મુરલી મનોહર અને ત્રિભંગ સ્વરૂપ, જે ઓરિજિનલ સ્વરૂપ છે ભગવાન કૃષ્ણનું, તો એ રૂપમાં એ ત્યાં બિરાજે છે. તો ત્યાં જઈને ભગવાનની ત્યાં સેવા કરવાની એને ચાન્સ મળે છે, ભગવાનના ધામમાં એન્ટ્રી મળે છે, જો એ જાણી જાય કે ભગવાનનો જન્મ અને કર્મ દિવ્ય છે.
આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. તો ભગવાન હજી આગળ જણાવી રહ્યા છે કે જે જાણી જાય છે મારું જન્મની કર્મ જે છે દિવ્ય છે, તો શું ગતિ થાય એ લોકોની? તો એ આસક્તિ ભય તથા ક્રોધ. હવે આપણે ભૌતિક જગતમાં છીએ તો કોઈ ને કોઈ વસ્તુમાં આપણને આસક્તિ હોય જ છે કે મારું મારું મારું, એટલે કે વર્તમાન સમયથી જે રિલેટેડ છે આપણને થાય ને કે આ મારું ઘર છે, મારું મારી પત્ની, મારા પુત્રો, તો મારું મારું બધું આપણને આસક્તિ હોય છે. પછી ભય, તો ભય આપણને શું થાય? તો મેન આ ફ્યુચરમાં શું થશે, ભવિષ્યમાં શું થશે એનું આપણને ભય સતાવ્યા કરે છે કે શું થશે, બધું મારી સાથે બધું સારું થશે, મારું બેંક બેલેન્સ કેટલું થશે, મારા પુત્રો મને ઘડપણમાં સહારો આપશે, મારી સાથે કેવી રીતે વર્તશે. આવા બધા જે ભય છે એ જનરલી ભૌતિક જગતમાં બધાને હોય જ છે. અને ક્રોધ, જો આપણે જોયું હતું ને કે ઇન્દ્રિય તૃપ્તિ આપણી ન થાય તો કેવી રીતે ક્રોધ આવે છે. તો ક્રોધ જે છે ભૌતિક જગતમાં આપણને આ ત્રણ વસ્તુથી આપણું પતન થાય છે ને, તો આ જે ત્રણ વસ્તુ છે એ જયારે આપણે ભગવાનના શરણ લઈએ છીએ તો મનુષ્ય જે છે એ ભગવાનના, ઘણા બધા લોકો ભગવાન કહી રહ્યા છે કે ભૂતકાળમાં પણ ઘણા લોકો આ જાણીને આ ત્રણ વસ્તુથી મુક્ત થઈ ગયા છે. તો આવી રીતે જો આપણે પણ જાણીશું તો પછી શું થશે, એનાથી ફાયદો તો શું થશે, તો આપણે પણ જે છે ભગવાનના દિવ્ય પ્રેમને પ્રાપ્ત કરી શકીશું. હવે એને એક ઉદાહરણ સાથે આપણે સમજવાની કોશિશ કરીએ, જે ભગવાન કહી રહ્યા છે કે મારું જન્મ અને કર્મ દિવ્ય છે. તો જો પ્રધાનમંત્રી છે એ કોઈ જેલમાં આવે, પ્રધાનમંત્રી રાઉન્ડ લગાવવા આવે કે કોઈ સાદા વસ્ત્રો પહેરીને આવે અને જે ત્યાં જે કેદીઓ હોય છે એ ન ઓળખતા હોય કે આ પ્રધાનમંત્રી છે, તો એ શું વિચારે પ્રધાનમંત્રીને જોઈને? જો હજી એક માણસ આવી ગયો છે જેલમાં, હા આપણા જેવો છે આ અપરાધી, એને પણ કોઈને કોઈ દુષ્કર્મ કર્યું હશે એટલે તો આવ્યું છે અહીંયા આપણા જેમ, એને પણ સજા મળવાની છે એવું એ લોકો વિચારે ને. પણ ત્યાં પ્રધાનમંત્રી શું કામ આવે છે? એ રાઉન્ડ લગાવે છે અને પછી જેલરને પૂછે છે કે અહીંયા કોઈ એવું કેદી છે કે જે સુધરવાનો પ્રયત્ન કરી રહ્યો છે? તો પછી જેલર એમને બતાવે કે હા આ બે જણા છે જે પ્રયત્ન કરી રહ્યા છે સુધરવાનો. તો પછી પ્રધાનમંત્રી પૂછે કેટલી સજા છે એમની? તો જેલર કે 10 વર્ષની સજા હજી બાકી છે. તો પછી એ પ્રધાનમંત્રી કે અચ્છા સુધરવાનો પ્રયત્ન કરી રહ્યા છે ને, તો એની 5 વર્ષની સજા જતી કરો, 5 જ વર્ષની એને સજા ભોગવવી પડે, એટલે કે એને ડિસ્કાઉન્ટ મળી જાય છે. 10 વર્ષની સજા એને ભોગવવાની છે ટોટલ, પણ પ્રધાનમંત્રી આવે છે પછી જયારે પૂછપરછ કરે છે તો ખબર પડે કે સુધરવાની કોશિશ કરી રહ્યા છે, તો એમનું તો એમાં કલ્યાણ થાય છે. પણ જે લોકો ઓળખતા નથી એ લોકો શું વિચારે કે પ્રધાનમંત્રી નથી આવતો, આપણી જેમ જ અપરાધી છે. તો સેમ વે ભગવાન જયારે અહીંયા આવે છે ત્યારે જે માયાવાદીઓ છે એ શું વિચારે કે સામાન્ય મનુષ્ય તરીકે ભગવાનને જો આપણે સામાન્ય મનુષ્ય તરીકે ગણીએ તો એ ખૂબ મોટો અપરાધ છે. તો એમ વિચારે કે આ પણ એ કોઈ સામાન્ય મનુષ્ય છે આપણી જેમ, તો આવું જરાય નથી. તો ભગવાન જયારે અહીંયા આવે છે ત્યારે ભગવાન પોતે માયાના અધિષ્ઠાતા છે. તો માયાદેવીને પૂછે કે અહીંયા કોઈ છે જે સુધરવાનો પ્રયત્ન કરે છે, એવું કોઈ છે? પછી માયાદેવી કહે કે હા અહીંયા જે છે કે હા આ 19 પાર્ટિસિપન્ટ છે અહીંયા આ ક્લાસમાં હાજર, એ સુધરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો પછી ભગવાન કે અચ્છા તો પછી મારા વિશે જાણવાની કોશિશ કરી રહ્યા છે ને, મારું જન્મ અને કર્મ દિવ્ય છે એ જાણવાની કોશિશ તો કરી રહ્યા છે. તો ભગવાન આપણને ડિસ્કાઉન્ટ આપે ને ભગવાન આપણને તરત જ પોતાના ધામમાં એન્ટ્રી આપે છે. તો કૃષ્ણ અને આપણા વચ્ચે અહીંયા કમ્પેરિઝન આપેલું છે. તફાવત શું છે? તો ભગવાનનું જે છે એ સ્વરૂપ કાયમી છે, શાશ્વત છે, અને આપણું જે સ્વરૂપ છે એ કેવું છે? તો કામ ચલાઉ છે. તેમનું શરીર આધ્યાત્મિક છે અને આપણું શરીર ભૌતિક છે. તેમના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી, આપણું શરીર આત્માથી અલગ છે. હવે જયારે આપણે આ મૃત્યુ જયારે આપણી થાય છે ભૌતિક જગતમાં, ત્યારે શું થાય? આપણું શરીર અહીંયા ને અહીંયા રહી જાય છે અને કેવળ આત્મા જે છે એ એની ગતિ થાય છે આગળ. પણ ભગવાનનું એવું નથી, એ જયારે આવે છે ત્યારે એમનું શરીર અને આત્મામાં કોઈ ફરક નથી, એ આત્મા અને શરીર એક જ હોય છે એમના. કૃષ્ણ માયાના નિયંત્રક છે અને આપણે માયા દ્વારા નિયંત્રિત છીએ. તો કૃષ્ણ પોતે માયાના સ્વામી છે અને આપણે બધા એની અંડર આવી રહ્યા છે. જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે, હવે આગળ ભગવાન બતાવી રહ્યા છે કે જેવો જેનો ભાવ છે. ઘણી વખત આપણને એમ થાય ને કે હા હું તો ખૂબ ભક્તિ કરું છું, હું તો મંદિરે જાઉં, હું તો ભગવાનની દર્શન કરું છું, પણ કાંઈ મને નથી લાગતું, ભગવાન તો મારી સાથે કઈ વાતો નથી કરતા, કોઈ આદાન પ્રદાન નથી કરતા, કોઈ રેસિપ્રોકેટ નથી કરતા, આવું આપણને થાય ને ઘણી વાર. તો ભગવાન અહીંયા બતાવી રહ્યા છે કે જેઓ જેવી રીતે
મને શરણાગત થાય છે, શરણાગતિનો એટલો આપણો લેવલ હોવું જોઈએ, તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્ય મારા માર્ગનું સર્વથા અનુસરણ કરે છે. તો ભગવાન કહી રહ્યા છે કે જેવી જેની શરણાગતિ હશે એવું જ એને હું ફળ આપું છું. હવે શરણાગતિનો લેવલ આપણું કેટલું છે એ આપણે જરૂરથી તપાસવું જોઈએ. કે નરસિંહ મહેતા સંપૂર્ણ શરણાગતિ હોય છે એમની, તો એ જયારે કૃષ્ણને એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન માને છે, સંપૂર્ણ શરણાગતિ એમની છે, તો જયારે એ જુનાગઢમાં બેઠા બેઠા કરતાળ વગાડે તો ભગવાન કૃષ્ણને દ્વારિકાથી છે એમની માટે દોટ મૂકવી પડે અને તરત જ એમની માટે આવી જાય છે. તો આવી રીતે આપણી શરણાગતિનો લેવલ કેટલો છે એ આપણે તપાસવું જોઈએ. તો અહીંયા જો આપણે જોઈ શકીએ છીએ કે ભગવાનને જેવી રીતે જે રસમાં ભગવાનને એ પ્રેમ કરે છે તો ભગવાન પણ એ જ રસમાં એમને આદાન પ્રદાન એમની સાથે કરી રહ્યા છે. હવે વાત્સલ્ય ભાવમાં જયારે યશોદા મૈયા એમને પ્રેમ કરી રહ્યા છે તો પછી ભગવાન પણ એમની સાથે વાત્સલ્ય ભાવમાં જ પ્રેમ કરે છે. અને અહીંયા ગાયો છે, જો ગાયો ભગવાનને પ્રેમ કરી રહી છે, ભગવાનના ચરણોમાં છે, તો ભગવાન પણ એમને ખૂબ ભાલ કરે છે. અને પછી શાંતરસ, એ શાંતરસ કહેવામાં આવે છે. પછી અહીંયા જો શિશુપાલ જે છે, જે ભાવમાં ભગવાન કહે છે ને કે જે ભાવમાં ભજે છે, હવે શિશુપાલે શું કર્યું હતું, ભગવાનનું ખૂબ અપમાન કરે છે, તો પછી ભગવાન એની સાથે શું કરે, તો એનું સુદર્શન ચક્રથી ગળું જે છે એ કાપી નાખે છે. પછી નેક્સ્ટ પિક્ચરમાં આપણે જોઈ શકીએ કે નાનકડા કૃષ્ણજી છે, ત્યાં એક ફળવાળી આવે છે, તો ફળ આપે છે કૃષ્ણને, તો કૃષ્ણ શું કરે છે, નાનકડા એવા કૃષ્ણ હોય છે, બાલકૃષ્ણ, એ ઘરમાં જાય અને એક મુઠ્ઠી ભરીને ધાન્ય લઈ આવે અને એ ફળવાળી પાસે જાય, ત્યાં તો અડધી તો એમનું ધાન્ય નીચે પડી જાય છે, પછી ટોકરીમાં મૂકી દે છે. તો ફળવાળીને હસવું આવે કે કેટલો મોહક બાળક છે અને આ ધાન્ય મારી માટે લઈ આવ્યો. પછી જયારે ઘરે જઈને એ ફળવાળી જોઈ છે તો આખી ટોકરી જે છે એની રત્નોથી ભરાઈ જાય છે, કારણ કે ભગવાન એ ફળ આપે છે. તો એવી રીતે ભગવાન જે રીતે આપણે ભગવાનને આદાન પ્રદાન ભગવાન ક્યારે કરશે આપણી સાથે, કે જે રીતે જેટલી શરણાગતિથી આપણે ભગવાનને ભજીશું એવી જ રીતે ભગવાન પણ આપણી સાથે આદાન પ્રદાન કરશે. હવે નેક્સ્ટ પિક્ચર જે છે એમાં શું છે કે જે ગોપ મિત્ર છે એ ભગવાનના ચરણ ચાંપી રહ્યા છે, ભગવાનને ચરણ દબાવી રહ્યા છે, તો પછી ભગવાન શું કરે છે કે એ જ ગોપ મિત્રના ખોળામાં માથું રાખીને સૂતા છે. તો આપણી શરણાગતિ એટલી હોવી જોઈએ. હવે ભક્તિ યોગના 9 તબક્કા, ભક્તિ રસામૃત સિંધુ શ્રીલ રૂપ ગોસ્વામીજી દ્વારા જે રચિત છે એમાંના એક શ્લોકનું અહીંયા રેફરન્સ આપેલું છે. આદો શ્રદ્ધા તત સાધુ સંગો ભજન ક્રિયા તતો અનર્થ નિવૃત્તિ સ્યાત તતો નિષ્ઠા રુચિસ્તતઃ અયાસક્તિસ્તતો ભાવસ્તતા પ્રેમાભ્યુદંચતિ સાધકા નામ અયમ પ્રેમનો પ્રાદુર્ભાવે ભવેત ક્રમઃ. તો અહીંયા જે 9 તબક્કા છે ભક્તિના, તો ભક્તિમાં આપણે આગળ કેવી રીતે વધી શકીએ, તો ભક્તિનો જે સર્વોચ્ચ તબક્કો છે એ તો છે પ્રેમ, શુદ્ધ પ્રેમ. આપણને ભગવાન માટે શુદ્ધ પ્રેમ જાગે એ એનો મુખ્ય અને 9મો જે પગથિયો છે. પણ એ સુધી આપણે સ્ટેજીસ આપેલા છે, સ્ટેપ્સ આપેલા છે કે કેવી રીતે પહોંચી શકીએ આપણે. તો પહેલો જ પગથિયો છે શ્રદ્ધા. જો શ્રદ્ધા આપણામાં જાગી, ભગવાન પ્રત્યે જો શ્રદ્ધા આપણામાં જાગે તો એનાથી શું થશે, તો સાધુ સંગ થશે. સાધુ સંગ એટલે ભક્તો સાથે આપણો સંગ વધશે, ભક્તોનો સંગ આપણને મળશે. ભક્તોનો સંગ જો આપણને મળે તો એનાથી શું થાય, તો ભજન ક્રિયા થાય, ભક્તિમય સેવાનું પ્રદર્શન થાય. આપણે જોઈએ કે આપણી આજુબાજુ ભક્તોનો જો આપણે એસોસિએશન મળે છે તો એ કેવી રીતે ભક્તિમય સેવા કરી રહ્યા છે એ આપણે જોઈએ. પછી એનાથી આપણે પણ ભજન ક્રિયામાં ભક્તિમય સેવામાં જોડાઈએ છીએ, તો એનાથી શું થશે, તો આપણી અનર્થ નિવૃત્તિ થશે, અનિચ્છનીય જોડાણો ઘટવા. એટલે કે 6 અનર્થ મુખ્યત્વે આપેલા છે. ભક્તિ રસામૃત સિંધુ તરીકે એક પુસ્તક આવે છે, એ તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. એમાં ખૂબ જ સરસ વર્ણન કરેલા છે. તો એમાં બતાવેલા છે કે 6 અનર્થ કયા છે ને એનાથી આપણી કેવી રીતે નિવૃત્તિ થાય છે. પછી એનાથી શું થશે કે અનર્થ નિવૃત્તિ જો આપણી થઈ ગઈ તો નેક્સ્ટ પગથિયું આવે છે કે નિષ્ઠા. નિષ્ઠા આપણી વધશે, એટલે કે સ્થિરતા આવશે, આપણી ભક્તિમાં સ્થિરતા આવશે. સ્થિરતા આવવાથી શું થાય, તો રુચિ જાગે. ભગવાનની જે આપણે કથા સાંભળીએ છીએ, ભગવદ ગીતાના ક્લાસીસ કરીએ, ભાગવતમના ક્લાસીસ કરીએ, ભગવાનની લીલાઓ સાંભળવામાં આપણે ઇન્ટરેસ્ટ જાગે છે, રુચિ આવે છે. એનાથી શું થાય, તો આસક્તિ. આસક્તિ એટલે ભગવાન સાથે આપણે ધીરે ધીરે જોડાવા લાગીએ છીએ. ભક્તિમય સેવા કરીએ અને ભગવાનની કથાઓ સાંભળવામાં ઇન્ટરેસ્ટ આવે તો ધીરે ધીરે આપણને એમાં જોડાવા જઈએ ને આસક્તિ થાય ભગવાન પ્રત્યે. એનાથી શું થશે, તો ભાવ જાગશે આપણા મનમાં, ભગવાન પ્રત્યે એક ભાવ જાગે છે, પ્રેમ જાગે છે. અને ભાવ જાગવાથી જે 9મો પગથિયો છે જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે કૃષ્ણ માટેનો શુદ્ધ પ્રેમ આપણા હૃદયમાં જાગશે. તો આ ભક્તિ યોગના 9 તબક્કા છે.
તો પહોંચવું છે આપણને પ્રેમ ભક્તિ સુધી, જે સર્વોચ્ચ છે. પણ ધીરે ધીરે જો સૌથી પહેલા શ્રદ્ધા હોવી જરૂરી છે. જો શ્રદ્ધા આપણામાં હશે તો ધીરે ધીરે આ બધા આપણને મળી રહેશે. હવે હજી એક શ્રીમદ ભાગવતમમાં આવે છે નવધા ભક્તિનો હજી એક ઉલ્લેખ કરેલું છે, જેમાં બતાવેલું છે સ્મરણમ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ સાખ્ય દાસ્ય અને આત્મનિવેદનમ. તો આ નવધા ભક્તિ કહેવામાં આવે છે. શ્રીમદ ભાગવતમનો આ શ્લોક છે. તેમાં બતાવેલું છે કે કેવી રીતે નવે પ્રકારથી આપણે ભગવાનની સેવા કરી શકીએ, અથવા 9 માંથી કોઈ પણ એક પ્રકારે આપણે ભગવાનની સેવા કરી શકીએ છીએ. આ એમાં બતાવેલું છે. ભક્તિ સેવાની 9 પ્રક્રિયાઓ. તો શ્રવણમ એટલે કે આપણે જયારે સાંભળીએ છીએ, ભગવાનની લીલાઓ સાંભળીએ, કથાઓ સાંભળીએ છીએ, અથવા તો હરે કૃષ્ણ મંત્ર જે આપણે કરી રહ્યા છીએ, સૌથી ઇમ્પોર્ટન્ટ છે શ્રવણમ, સાંભળવાનું. તો આપણો આ જે મંત્રનો ઉચ્ચાર આપણે કરીએ છીએ ને, તો એને જોરથી બોલાવવાનું હોય છે. તો જોરથી એવી રીતે બોલવાનું કે મોઢાથી આપણે બોલીએ ને પોતાના કાનથી આપણે સાંભળી શકીએ એટલા જોરથી ઉચ્ચારણ કરવાનું હોય છે. તો શ્રવણમ સાંભળવાનું. પછી કીર્તનમ એટલે કે આપણી માટે કીર્તનમ છે ભગવાનના મંત્રનું જપ કરવાનું. પછી છે કે વિષ્ણુ સ્મરણમ, તો યાદ રાખવાનું. વિષ્ણુ એટલે કૃષ્ણને આપણે સ્મરણ કરવાનું છે. પછી ભગવાનના ચરણ કમળની સેવા કરવી, પાદ સેવનમ, જેવી રીતે લક્ષ્મીજી કરે છે એ ક્યારે પણ ભગવાનના ચરણ કમળ છોડતા નથી, તો નિત્ય પાદ સેવનમ એ કર્યા કરે છે. પછી છે કે અર્ચનમ એટલે કે ડિટી વર્શિપ, પૂજા કરવાની. પછી છે કે પ્રાર્થના એટલે વંદનમ, અને ભગવાનનો ને જે કંઈ પણ હુકુમ કર્યા છે, એટલે કે જેમ ભગવદ ગીતામાં પણ ભગવાન આપણને બતાવશે હજી પણ કે શું શું કરવું જોઈએ, અર્જુનજીના માધ્યમથી આપણને જે બતાવે છે, તો ભગવાનના આદેશોનું પાલન કરવું એ છે દાસ્યમ. તો ઇસ્કોનમાં જનરલી આપણે કહીએ છીએ કે પોતાને આપણે એમ કહીએ કે આપણે ભગવાનના જે દાસ છે, તો આપણે દાસ્તાનું દાસ આવી રીતે આપણે પોતાને માનીએ છીએ. તો મિત્ર તરીકે સેવા આપવી એટલે કે સખ્યમ, અર્જુનજી જેવી રીતે કરે છે, તો મિત્ર તરીકે સેવા આપવી ભગવાનને. સંપૂર્ણ શરણાગતિ એ છે આત્મનિવેદન. આવી રીતે આ ભક્તિ સેવા જે આપણે કૃષ્ણ સાથે કરી શકીએ એના 9 પ્રક્રિયાઓ આપેલી છે. એમાંથી કોઈ પણ એક આપણે કરી શકીએ, અથવા 9 તરીકેથી પણ આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ. આ જગતમાં મનુષ્યો સકામ કર્મમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. હવે અહીંયા ભગવાન બતાવી રહ્યા છે કે જે મનુષ્યો છે, આપણા બધાને ભૌતિક જગતમાં શું હોય કે આપણી કોઈ ને કોઈ મનોકામના હોય છે, અને આપણને થાય કે મારી આ મનોકામના પૂરી થવી જોઈએ, તે મારી ઈચ્છા છે પૂરી થવી જોઈએ. તો એના માટે આપણે જનરલી શું કરીએ કે દેવી દેવતાઓના શરણમાં જઈએ છીએ. હવે દેવી દેવતાઓ જે છે એ ભગવાનના જે છે કે ઓથેન્ટિક ડીલર છે, એ કે ભગવાને જ એમને જે છે કે આપેલું છે એડમિનિસ્ટ્રેશન, કે જેવી રીતે હવે આપણે જોઈએ કે વિદ્યા છે, તો વિદ્યાનું જે ડિપાર્ટમેન્ટ છે એ સરસ્વતી દેવીને આપેલું છે. આવી રીતે બધા ડિપાર્ટમેન્ટ ભગવાને આપેલા છે. જેમ હોય ને કે પ્રધાનમંત્રી હોય છે, પછી એમના નીચે બધા મંત્રીઓ હોય, શિક્ષા મંત્રી હોય છે, અથવા કૃષિ મંત્રી હોય છે, અર્થમંત્રી હોય છે, અલગ અલગ હોય છે ને. તો એવી રીતે ભગવાનને પણ પોતાના બધા જે ડિપાર્ટમેન્ટ છે, કારણ કે ભગવાન પોતે જેમ પ્રધાનમંત્રી છે, તો એ પોતાના ઘરે હોય તો કેવી રીતે હોય છે, તો જે ભગવાન કૃષ્ણ છે એ પોતાનો એમનો ઘર છે ગોલોકમાં, તો ગોલોકમાં એ પોતાના ઓરિજિનલ સ્વરૂપમાં હોય છે, અને એમણે બધાને આ ડિપાર્ટમેન્ટ આપેલા છે. તો દેવી દેવતાઓ છે એમને ભગવાને જ આપેલા છે. તો ભગવાન કહી રહ્યા છે કે શું કરે છે જનરલી લોકો, તો પોતાની મનોકામના છે એ પૂરી કરવા માટે દેવી દેવતાઓના શરણમાં જાય છે, અને નિસંદેહ સકામ કર્મના ફળ કે સકામ કર્મ, કાલે આપણે જોઈ ગયા છે કે કર્મ શું છે, વિકર્મ શું છે, નિષ્કામ કર્મ શું છે, અને અકર્મ શું છે. તો સકામ કર્મ એટલે કે ફળની ઈચ્છા સાથે જે પણ આપણા કર્મો જોડાયેલા હોય છે, જે કર્મ કરીએ આપણે સારા કર્મો કરીએ તો એના બદલામાં આપણને હોય છે કે આપણી ઈચ્છા હોય. અને જનરલી આપણે દેવી દેવતાઓની માનતા માંગતા હોઈએ છીએ ને, આપણને એમ થાય કે મારી આ માનતા પૂરી કરી દો તો હું એટલા દીવા તમારી મંદિરમાં હું ચઢાવીશ, અથવા તો પગે પગે તમારા મંદિરમાં આવીશ. આવી રીતની માનતાઓ આપણે કર્યા કરીએ ને દેવી દેવતાઓની, તો ભગવાન કહે છે કે સકામ કર્મોના ફળ દેવી દેવતાઓ જલ્દી આપી દે છે. આને એક હજી ઉદાહરણ સાથે આપણે સમજી શકીએ કે જે આપણા પિતાજી હોય છે, પિતાજી પાસે સમજો બાળક નાનો છે, તો પોતાના પિતા પાસે અગર માગણી કરે, પોતાને શરદી થઈ છે અને માગણી કરે કે મને આઈસ્ક્રીમ ખાવી છે, તો એના પિતા જોઈએ કે બાળકને શરદી છે, હમણાં જો એને આઈસ્ક્રીમ આપો તો એની માટે સારું નથી, શ્રેયસ્કર નથી. તો પિતાજી એને ના પાડી દે કે ના હમણાં નહીં, તું ઠીક થઈ જા, પછી તને 2-3 દિવસ પાછળ હું અપાવી દઈશ. પણ જો એ પોતાના મામા પાસે માગી તો એ આપી દે, કે નાનું બાળક છે જીદ કરે છે
તો મામા અથવા કાકા કેવા હોય છે કે બાળકની જીદ તુરંત પૂરી કરી દે છે. તો એ જે પિતા હોય છે એ જોઈ છે કે એની માટે લોંગ ટર્મ બેનિફિશિયલ શું છે, પણ મામા ને કાકા જે હોય છે એ તરત જ પૂરી કરી દે છે. દેવી દેવતા પણ એ જ પ્રકારે હોય છે. આપણે જે માંગીએ છીએ એ તરત આપણને આપી દે છે. ન મામ કર્માણિ લિંપંતિ ન મે કર્મા ફલે સ્પૃહા ઇતિ મામ યોગી જાનાતિ કર્મે વિર્ના સપદ્યતે. હવે ભગવાન જણાવી રહ્યા છે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. ભગવાનની દ્વારા જે પ્રકૃતિના ગુણો છે એ કામ કરે છે, ભગવાનના અંડરમાં એ આવે છે અને આપણે બધા જીવ જે છે એ ગુણોના અંડરમાં આવીને કર્મ કર્યા કરીએ છીએ. તો ભગવાન કહી રહ્યા છે અહીંયા કે મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને કોઈ પણ કર્મના ફળની પણ મને આશા નથી. તો આ સત્ય જો કોઈ પણ જાણી લે છે તો એનો ફાયદો શું થાય? તો એ પણ કર્મના બંધન. હવે આપણે બધાને પણ ઈચ્છા હોય છે ને કે આપણે પણ કર્મ બંધનમાં ન બંધાઈએ. તો કેવી રીતે ના બંધાઈએ? જો આપણે જાણીએ કે ભગવાનને કોઈ પણ કર્મ બાંધી શકતો નથી, ત્યારે આપણે પણ કર્મ ફળના બંધનથી મુક્ત થઈ શકીએ. ભગવાન અહીંયા હવે આગળના શ્લોકમાં જણાવી રહ્યા છે કે કર્મણો યપી બોદ્ધવ્યમ ચ વિકર્મણઃ અકર્મણશ્ચ બોદ્ધવ્યમ ગહના કર્મણો ગતિ. કર્મ, વિકર્મ અને અકર્મ. કાલના કર્મયોગના અધ્યાયમાં આપણે ડિટેલમાં જોયું હતું ને કે કર્મ કોને કહેવાય, વિકર્મ. હવે તમે મને શોર્ટમાં કહી દો કે કર્મ શું છે, વિકર્મ શું છે. હરે કૃષ્ણ. કર્મ એટલે કેવા કર્મો? સારા કર્મો. જી, ખૂબ સરસ માતાજી. સારા કર્મો જે કરીએ એ કર્મ છે અને વિકર્મ એટલે ખરાબ કર્મો. ખરાબ કર્મો. અને અકર્મ પણ જોયું હતું આપણે. અકર્મ એટલે કેવા કર્મો? કર્મ એટલે ભક્તિ પ્રવૃત્તિ જેના માટે કોઈ બદલાની ભાવના ન હોય એવું કર્મ. જી, બદલાની ભાવના નથી હોતી એ હજી એક આપણે નિષ્કામ કર્મ જોયું હતું કાલે. અને અકર્મ એટલે કે જે કંઈ પણ આપણે કૃષ્ણ પ્રત્યાર્થી કરી રહ્યા છીએ, કૃષ્ણને સેન્ટરમાં રાખીને, તો એ બધું જે છે આપણું કર્મ અકર્મ થઈ જાય છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. કર્મની આટી ઘૂંટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે, માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. કાલે આપણે ડિટેલમાં જોયું હતું ને. તો ભગવાન કહી રહ્યા છે કે કર્મની જે આટીઘૂટી છે એને સમજવી ભગવાન પોતે જ કહી રહ્યા છે કે ખૂબ જ મુશ્કેલ છે. કાલે આપણે એ પણ જોયું હતું એક દાખલા સાથે બાંબુ ટ્રીના. ઘણી વખત આપણને એમ થાય કે ખરાબ લોકો સારા લોકો સાથે જ ખરાબ વર્તન કેમ થઈ રહ્યું છે, એમની સાથે જ ખરાબ કેવી રીતે થાય છે. તો કાલે બાંબુ ટ્રીના એક્ઝામ્પલ સાથે આપણે જોયું હતું ને. તો ભગવાન કહી રહ્યા છે કે કર્મની જે આટીઘૂટી છે, કારણ કે અનંત જન્મોના કર્મોનો સંગ્રહ છે આપણી સાથે, તો એને સમજવું તો ખૂબ મુશ્કેલ છે. તો ભગવાન કહે છે કે કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે એ સારી રીતે જાણી જવું જોઈએ. અકર્મ, તો અહીંયા નારદજી જે છે સતત નારાયણનું નામ સ્મરણ કરતા હોય છે, તો નારાયણ માટે કરે છે તો એ અકર્મ છે. પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી તે સર્વ પ્રકારના કાર્યોમાં પરેવાયેલો રહેવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. તો ભગવાન અહીંયા બતાવે છે કે જે ફળ પ્રત્યેની આસક્તિ ને છોડી દે છે, કર્મ કરે છે, કૃષ્ણ માટે કર્મ કરે છે, પણ ફળ પ્રત્યે એને કોઈ પણ જાતની આસક્તિ હોતી નથી. તો એનાથી શું થાય છે? તો એ કોઈ પણ સકામ કર્મ કરતો નથી, કારણ કે એને એના બદલામાં પોતાની માટે કંઈ પણ જોઈતો નથી. જે કંઈ પણ કરે છે એ કૃષ્ણ માટે કરે છે. હે કૃષ્ણશ્રેષ્ઠ, યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી. તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે? તો ભગવાન અહીંયા બતાવી રહ્યા છે કે યજ્ઞ વિના તો આ લોક હોય કે પરલોક હોય, કોઈ પણ લોકમાં સુખી આપણે રહી શકતા નથી. આ જ લોકમાં આપણે સુખપૂર્વક ન રહી શકીએ તો બીજા લોકમાં કેવી રીતે? તો કાલે આપણે 4 યુગ અને ચારેય યુગના અલગ અલગ યજ્ઞ ક્યાં છે એ પણ આપણે ડિટેલમાં જોઈ ગયા છે. તો હવે તમે મને બતાવો કે આપણે બધા હમણાં છીએ કલયુગમાં. તો કલયુગ માટે કયું યજ્ઞ કહેવામાં આવેલું હતું? કાલે આપણે ડિટેલમાં જોયું હતું. નામ જાપ. નામ જાપ. ખૂબ સરસ. નામ જપ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. 10મા અધ્યાયનો જે 10મો શ્લોક છે એમાં જ ભગવાન પોતે કહે છે. તો આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવું જોઈએ, જે કલયુગ માટેનું આપણું યજ્ઞ છે, ભગવાનના પવિત્ર નામનું
જે છે ઉચ્ચારણ આપણે કરવું જોઈએ. આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. તેમને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જઈશ. તો મુક્ત કેવી રીતે થઈ શકીએ આપણે? ભગવાન બતાવી રહ્યા છે કે એ જે બધા વેદો છે, વેદોમાં યજ્ઞોના જે વર્ણન છે વેદ સંમત છે. હવે વેદ ક્યાંથી આવે છે? કૃષ્ણ જ વેદ આપે છે. અને વેદ જો બધા વેદોનું અધ્યયન કરી લઈએ કે 15મા શ્લોકના 15મા અધ્યાયમાં ભગવાન કહે છે કે વેદેશ્ચ સર્વે અહમેવ વેદ્યો. જો બધા વેદોનું અધ્યયન કરી લીધું પણ વેદોનો સાર જો ન જાણીએ આપણે તો શું ફાયદો પછી? અને જો વેદોનો સાર આપણને ખબર પડી ગયું છે તો પછી એ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે. તો વેદોનો સાર છે કે ભગવાન કૃષ્ણને જાણવું. તો એ જો આપણે જાણી લઈએ તો પછી આપણે મુક્ત થઈ જઈશું. હે શત્રુનું દમન કરનારા અર્જુન, દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાનમય યજ્ઞ શ્રેષ્ઠ છે. હે પાર્થ, અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. તો અહીંયા ભગવાન બતાવી રહ્યા છે હવે અર્જુનજીને કે દ્રવ્યમય યજ્ઞ કરવા કરતા જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. દ્રવ્યમય એટલે કે જે સ્વાહા સ્વાહા કરીને જે યજ્ઞ થાય છે એના કરતા ભગવાન કહે છે કે જ્ઞાન યોગ જે છે એ વધારે, જ્ઞાન યજ્ઞ છે એ શ્રેષ્ઠ છે. અને પછી અંતે એ બધા દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે. તો અહીંયા આ અધ્યાયમાં દિવ્ય જ્ઞાન ભગવાન અર્જુનજીને આપી રહ્યા છે. સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. હવે ભગવાન આગળ બતાવી રહ્યા છે ગુરુનો જે સ્ટાર્ટિંગમાં ભગવાને વાત કરી હતી ગુરુ શિષ્ય પરંપરા. ઇનડાયરેક્ટલી ત્યાં ભગવાને પરંપરાની વાત કરી ને તો એ ગુરુ શિષ્ય પરંપરાને ઇનડાયરેક્ટલી વાત કરી હતી. હવે ભગવાન અહીંયા બતાવી રહ્યા છે ગુરુના વિશે કે જ્ઞાન ક્યાંથી આપણે પ્રાપ્ત કરવું જોઈએ. તો ભગવાન કહે છે તત્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાનેન સત્વદર્શિનમ. કે જે સદગુરુ છે એમના શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર. તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ. પછી તેમની પાસે જવાનું, સદગુરુ જે છે એમની પાસે જઈને શું કરવાનું છે? તો વિનમ્ર થઈને પ્રશ્ન પૂછવાનો છે અને તેમની સેવા કર. અને ભગવાન બતાવી રહ્યા છે ગુરુની સેવા કર. હવે ઘણી વખત આપણને થઈ શકે ગુરુની સેવા કરવાનું કહો છો, ગુરુની સેવા કરવાનું ક્યાં લખેલું છે? તો અહીંયા 4.34 શ્લોકમાં જ ભગવાન પોતે બતાવી રહ્યા છે કે જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે. તો ગુરુ પાસે જઈને વિનમ્ર થઈને પહેલા તો ગુરુજીને પ્રશ્ન પૂછવાનું છે. તો પછી પ્રશ્ન જવાબ મળી ગયો તો શું કરવાનું? ત્યાંથી ચાલે જવાનું નહીં. પછી ગુરુની સેવા કરવાની છે. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. તો એ જે ગુરુ છે એમણે સત્યનું દર્શન કરેલું છે પોતે, એટલે એ પણ આપણને જ્ઞાન આપી શકશે. તો અહીંયા ફરીથી ભગવાન જે છે ગુરુ શિષ્ય પરંપરાની વાત કરી રહ્યા છે. ગુરુ પાસે આપણે જવું જોઈએ, વિનમ્ર ભાવે પ્રશ્ન પૂછવા જોઈએ અને તેમની સેવા કરવી જોઈએ. પરિપ્રશ્નેન સેવયા ભગવાન બતાવે છે ને. તો સેવા જે છે એ 2 પ્રકારની થાય છે. લેવલ 2 માં જયારે આવીએ છીએ આપણે ત્યારે ડિટેલમાં એ ભણાવવામાં આવે છે. એક વભુ સેવા હોય છે અને બીજી વાણી સેવા હોય છે. તો અહીંયા જો આપણા જે શિક્ષા ગુરુ છે આપણા બધાના એ પ્રભુપાદજી છે, એમના જ ઉપદેશો પર જે આધારિત છે ભગવદ ગીતા યથારૂપ, એમની થ્રુ આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ. अपि चेदसि पापेभ्य सर्वेभ्य पापकृत्तम સર્વજ્ઞાનપ્લવેનૈવ વૃજીનમ સંતરિષ્યસી. જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે તોય તું જયારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈ જઈશ ત્યારે દુઃખોના સાગરને પાર કરી શકીશ. તો ભગવાન બતાવી રહ્યા છે અહીંયા કે જો સર્વ પાપોમાં પાપી હોય તું. હવે ઘણી લોકોને એમ થાય કે અમે તો ઘણા પાપો કર્યા છે તો અમે હવે આ જ્ઞાન અમારી માટે કામ કરશે, ભગવદ ગીતાનું જ્ઞાન અમે લઈ શકીએ. તો ભગવાન કહી રહ્યા છે કે હા, આ જો જ્ઞાન તું લઈ લઈશ તો પછી આ જે જ્ઞાન રૂપી નૌકા છે એમાં જો તું બેસી જઈશ તો પછી એમાં સવાર થઈને તું આ જે ભવસાગર છે, દુઃખોનો જે સાગર છે આનાથી તું તરી જઈશ. હવે આ પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કે બધા કેટલા હેરાન થઈ રહ્યા છે સમુદ્રમાં, સાગરમાં, દુઃખના સાગરમાં. જે 10મા અધ્યાયમાં જ 8મો અધ્યાય છે એમાં ભગવાન પોતે કહે છે કે આ સંસાર કેવું છે. તો 8.14 માં ભગવાન જણાવે છે કે દુઃખાલયમ અને અશાશ્વતમ. આ જે ભૌતિક સંસાર છે એનો આ મેન્યુફેક્ચરર શ્રી કૃષ્ણ પોતે છે. તો એ પોતે કહે છે કે આ જે ભૌતિક સંસાર છે આ દુઃખાલયમ છે. તો અહીંયા દુઃખ આવવાના જ છે. તો આ જે દુઃખનો સાગર છે એમાં બધા કેવા જો હેરાન થઈ રહ્યા છે. અને જે ભક્ત લોકો છે, જે આ નાવ રૂપી ભક્તિ રૂપી નાવ છે, દિવ્ય જ્ઞાન એમાં સવાર છે, તો એ કેવા બંને હાથ ઊંચા કરીને ભગવાનના શરણે છે તો એ કેવા ખુશ દેખાઈ રહ્યા છે.
તો કેટલા પણ જઘન્ય પાપો કેમ ન કર્યા હોય, પણ જો આપણે ભગવદ ગીતાનું જ્ઞાન લઈએ, ભગવાનના પવિત્ર નામનું જપ કરીએ, તો આપણે જરૂરથી આ ભવસાગરમાંથી નીકળી શકીએ. જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે, તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે, અને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે. હવે આ જે જ્ઞાન છે એના પ્રતિ જે સમર્પિત થયો છે, ભગવદ ગીતાનું જે જ્ઞાન છે એના પ્રતિ જો સમર્પિત ભાવથી આપણે એને સ્વીકારીએ અને ઇન્દ્રિયોને સંયમિત કરીએ, કારણ કે આ કાલના અધ્યાયમાં પણ જોયું હતું કે આપણે સંન્યાસનો રિયલ અર્થ શું હોવો જોઈએ, કે જે આપણી પાસે છે કર્મેન્દ્રિયનો ત્યાગ નથી કરવાનો. ભગવાને કીધું હતું ને કે કર્મેન્દ્રિયનો ત્યાગ કરી દો, અને જે ઇન્દ્રિયોના સુખથી તમે એનો જ ધ્યાનમાં રહો, એનાથી જો મુક્ત ન થઈ જાઓ તો પછી કોઈ આવું સંન્યાસ કોઈ કામનું નથી. આ તો જૂઠું દેખાડું છે. તો આવી જ રીતે સાચું જે વૈરાગ્ય છે, સાચું સંન્યાસ કયું છે કે આપણી પાસે જે કંઈ પણ છે એ છોડી નથી દેવાનું, જે કંઈ પણ છે એની કૃષ્ણની સેવામાં લગાડવાનું, એ જ સાચું વૈરાગ્ય છે. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે ઇન્દ્રિયોને જો સંયમિત કરીએ આપણે અને આ જ્ઞાન પ્રતિ સમર્પિત થઈએ તો પછી જરૂરથી આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરી શકીએ છીએ. પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાહીન મનુષ્યો પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે, હવે ઘણા લોકો એવા હોય છે કે જે શાસ્ત્રો ઉપર સંદેહ કરે, તો ભગવદ ગીતા ઉપર સંદેહ કરવું અથવા એની કાલ્પનિક કહાનીઓ માનવી એ ખૂબ મોટો અપરાધ છે. પ્રભુપાદજી કહે છે કે ખૂબ મોટો આ અપરાધ છે. તો શાસ્ત્રો ઉપર ઘણા લોકોને એમ થાય કે કોણ જોવા ગયું હતું, વ્યાસદેવે ક્યારે લખેલું છે, આ કૃષ્ણને જોયું છે, તમે જોયું છે, ક્યારે આ થયું હતું? જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો ઘણા લોકોને એમ થાય ને કે તમે જોયું છે અર્જુનજીને ક્યારે જ્ઞાન આપ્યું, આવી શંકા જે કરે ને, તો એના માટે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે જે ભગવદ ગીતાના જ્ઞાન ઉપર અથવા તો શાસ્ત્રો ઉપર જે સંદેહ કરે છે એની શું ગતિ થાય છે? ભગવાન કહી રહ્યા છે કે તેઓ ભગવદ ભાવના પામતા નથી, તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. એ વ્યક્તિની શું ગતિ થાય? તો એને આ લોકમાં પણ કઈ સુખ નથી અને પરલોકમાં પણ કોઈ સુખ નથી, એનું જરૂરથી પતન થાય છે. એટલે શાસ્ત્રો ઉપર આપણે પૂરી શ્રદ્ધા અને પૂરી નિષ્ઠા હોવી જોઈએ. માટે અજ્ઞાન વશતાના હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને, હે ભારત, તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. તો ભગવાન બતાવી રહ્યા છે કે જે અજ્ઞાન રૂપી અંધકાર છે તારા હૃદયમાં, એને જે સંદેહ છે અજ્ઞાન રૂપી, એને કયા શસ્ત્ર વડે તને પાર કરવાનું છે? તો જ્ઞાન રૂપી, આ જે જ્ઞાન રૂપી તું શસ્ત્ર છે એને યુઝ કર અને તારા આ મોહને, સંદેહને દૂર કરી દે. ઉઠ અને યુદ્ધ કર. તો અહીંયા અવતારી, હવે પછી આ શ્લોકની પાછળ ફરીથી અર્જુનજીને કન્ફ્યુઝન થશે કે અહીંયા પછી ભગવાને એટલું દિવ્ય જ્ઞાન આપ્યું છે તો પછી શું કરવાનું? હવે જ્ઞાન યોગમાં જો આગળ વધું કે પછી મારું કર્મ કરું, યુદ્ધ કરું? તો ફરીથી સવારે કાલનો જે આપણો અધ્યાય છે એ હશે કર્મ યોગ, કર્મ સંન્યાસ યોગ, 5મો જે અધ્યાય છે. તો કર્મયોગ અને બીજો પણ કર્મયોગ, એની વચ્ચે આવે છે આ દિવ્ય જ્ઞાન. તો દિવ્ય જ્ઞાનની પાછળ ફરીથી અર્જુનજી આ શબ્દને પકડી લેશે અને પછી ફરીથી કૃષ્ણજીને પ્રશ્ન પૂછશે. તો અહીંયા અવતારી કે 10 અવતાર જે છે વિષ્ણુના, એ અહીંયા બતાવેલા છે. કયા કયા અવતાર છે વિષ્ણુના? હરે કૃષ્ણ. કયા કયા 10 અવતાર? મત્સ્ય અવતાર, ઋષિ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર. હજી તમારી સમક્ષ પિક્ચરમાં પણ આપેલા છે. વામન અવતાર, વરાહ અવતાર, જી, વરાહ વામન અવતાર, વરાહ અવતાર. મત્સ્ય અવતાર લીધો હતો ને ભગવાન વિષ્ણુ. કુર્મ અવતાર, પછી કલયુગ માટે કયો અવતાર કીધેલો? કલ્કી અવતાર, કલ્કી અવતાર છે. તો આ છે 10 અવતાર, જે વિષ્ણુના 10 અવતાર છે. આપણે એમના જ વિષયમાં ઇન્ફોર્મેશન હોય છે જનરલી, પણ શ્રીમદ ભાગવતમ જયારે આપણે વાંચીએ છીએ ત્યારે આપણને ખબર પડે કે ભગવાનના કેટલા બધા હજી પણ અવતાર છે. તો પ્રભુપાદે જે આપણે આચાર્યોએ જે આપણને માર્ગ બતાવ્યું છે, પ્રભુપાદજી જે માર્ગ બતાવ્યું છે, તો આપણને એ અનુસરવો જોઈએ. તો જપ કરવું છે આપણને અને ખુશ રહેવાનું છે. તો કાલે આપણે જોયું હતું ને
કે પંચતત્વ મંત્ર જ્યારે આપણે માળા કરીએ છીએ ત્યારે બોલીએ છીએ અને પછી હરે કૃષ્ણ મહામંત્રનો જપ. તો હવે તમે બધા મારી સાથે હાથ ઊંચા કરીને બોલો આ મહામંત્રનો જપ એકવાર આપણે બધા સાથે મળીને કરીએ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. આની સાથે આપણું આજે અધ્યાય છે અધ્યાય 4 એ પૂરું થાય છે અને તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે